વાપી નગરપાલિકાના છેલ્લા એક સાથી શરૂ થયેલ ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લા સહિતના દબાણ હટાવ ઝુંબેશ અંતર્ગત બજારમાંથી દબાણો દૂર કરાવવામાં આવ્યા હતા. વાપી નગરપાલિકા દ્વારા મુખ્ય શાકભાજી માર્કેટનો બનાવેલ 9 મીટરનો રસ્તો દબાણના કારણે માત્ર 5 મીટરનો થઈ ગયો છે, જેને લઈને નગરપાલિકાના તંત્ર દ્વારા મુખ્ય બજારમાં પાલિકાના તંત્ર દ્વારા મુખ્ય બજારના ટ્રાફિકને અડચણરૂપ એવા લારી ગલ્લા તેમજ દુકાનોના દબાણો દૂર કરાવી રોડને ખુલ્લો કરાવ્યો હતો. ખાસ કરીને વાપી વિસ્તારની અંદર અને ખાસ આપણે જે દબાણ હતા એ દબાણ હટાવ કામગીરી હાથ ધરી છે. ઓવરઓલ આજના દિવસમાં આપણે કેટલા દબાણ હટાવેલા છે, કઈ રીતના દબાણ હતા અને કઈ રીતે આપણે રસ્તાઓ ખુલ્લા કર્યા છે? સ્વાભાવિક રીતે જેમ નગરનો મુખ્ય માર્ગ હોય કે બજાર હોય ત્યાં આગળ જે કંઈ મેઇન રસ્તા અને ફૂટપાથની ઉપર જે વ્યવસાય કરતા ભાઈઓ પોતાની લારી કે વ્યવસાય કરતા હોય છે, એમના માટે મારી નમ્ર વિનંતી છે કે આ લારી અને ગલ્લા જે મેઇન ફૂટપાથ ને રસ્તાની ઉપર હોય છે એનાથી ટ્રાફિકમાં અડચણ થાય છે અને જે ગ્રાહકો ત્યાંથી જે વસ્તુ લેવા માટે આવે છે એમની સાથે કનડગડ થાય છે, એમના લૂંટના પ્રયાસો થાય છે, સોનાની ચેઇન વગેરે મોબાઈલ લૂંટી લેવામાં આવે છે. આવી પરિસ્થિતિ થતી હોય અને જ્યાં ભરચક વિસ્તાર થતો હોય એ વિસ્તારમાં આપણે રસ્તો ક્લિયર રાખીને આપણો વ્યવસાય કરીએ, જેથી કરીને જે કંઈ વ્યવસાય કરતા ભાઈઓને એમનો વ્યવસાય કરવામાં તકલીફ ન પડે અને ગ્રાહકોને ત્યાંથી અવર જવર કરવામાં પણ તકલીફ ન પડે. એ દ્રષ્ટિએ વાપી બજાર, શાકભાજી માર્કેટ, પ્રણામી મંદિરવાળા રસ્તા પર જે કંઈ અડચણો હતી અને જે કંઈ અડચણો દૂર કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ, અઠવાડિયાથી આ પ્રયત્ન ચાલુ છે, એમાં અત્યાર સુધીમાં 7-8 લારી અમે લઈ આવ્યા છીએ, 7-8 કાંટા લઈ આવ્યા છીએ, 7-1 હજારનો દંડ પણ કર્યો છે. એમને સમજાવવાની કોશિશ અમે શરૂઆતમાં કરી પણ પછી જ્યારે અમને એમ લાગ્યું કે થોડુંક દંડિત કરવાની જરૂર છે ત્યારે અમે દંડની કાર્યવાહીમાં ગયા. બાકી અમને પૂરતો સમય આપ્યો કે ભાઈ આ અડચણરૂપ છે ને આપ એમાં અમને મદદ કરો, નગરપાલિકાના લોકોને મદદ થાય અને આ વિસ્તારને સુવિધા જળવાઈ રહે એ માટેનો અમારો પ્રયત્ન ચાલુ છે.